મારું નામ દીપક પરમાર. આઈ એમ 65 years old. હું ટાન્ઝાનિયાથી આવું છું. ટાન્ઝાનિયા આફ્રિકામાં છે. અને 3 વર્ષ પહેલાં મારી વાઈફનું ઓપરેશન થયું હતું, ની સર્જરી. અને આ જ હોસ્પિટલમાં નવી ખુલી હતી ત્યારે એમાં આવ્યું હતું. અને મારા દીકરાએ ઇન્ટરનેટમાં ચેક કર્યું હતું, ડૉક્ટર સૌરભ ગોયલ, અને એને એનું સર્જરી કર્યું હતું. પછી મારું હવે સર્જરી કર્યું, લેફ્ટ ની રિપ્લેસમેન્ટ કર્યું છે. અને બહુ સારું લાગે છે મને. બધો ડૉક્ટર્સનો કોપરેશન બહુ ફાઇન સરસ મળ્યો. અને પ્લસ અહીંયાના એટેન્ડન્ટ્સ એવરીબડી હેઝ બીન વેરી કોઓપરેટિવ વિથ અસ એન્ડ આઈ એમ વેરી મચ સેટિસ્ફાઈડ ફોર ધીસ. Dr. Saurabh Goyal is a very good doctor and a very professional. He has done my surgery and I am very comfortable with the surgery. Thank you very much.